जय श्री कृष्ण विद्यार्थी मित्रों, आज आप धोरण 12 कॉमर्स आंकड़ाशास्त्र विषय में प्रकरण नंबर 3 सुरेख नियत संबंध एम आगनों अभ्यास करवाना छे। गया वीडियो लैक्चर में तमने स्वाध्याय 3.2 समझाव्यु तू गणाव्यु तू। आज आगनी बात करिए तो पहला बोर्ड की परीक्षा अंदर 3 गुणनी एक शॉर्ट नोट पूछाय छे, जे छे निश्चय एकता आँख। हवे निश्चय एकता आँख शू छे तो एवं कहवाय के नियत संबंध रेखा उपर थी निरपेक्ष चल एक्स की कोईपण किंमत माटे सापेक्ष चल वाई की अंदाजित किंमत केटली चौक्कस छे तेनो आधार बे चल वच्चे नो सहसंबंधांक संपूर्ण थी केटलो नजीक छे तेना उपर रहेलो छे। एटले के मित्रों, नियत संबंध रेखा की मदद थी सापेक्ष चल एक्स की कोईपण किंमत माटे निरपेक्ष चल एक्स की कोईपण किंमत माटे सापेक्ष चल वाई की अंदाजित किंमत मेळववामां आवे छे। आ अंदाजित किंमत केटली विश्वासपात्र छे एनो आधार बे चल वच्चेनो सहसंबंधांक संपूर्णथी केटलो नजीक छे तेना पर रहेलो छे। जो बे चल वच्चे सहसंबंधनो अभाव होय तो मेळवेला अंदाजो विश्वासपात्र गणी शकाय नहीं। एटले के जो बे चल वच्चे सहसंबंध होय नहीं अथवा सहसंबंधनो अभाव होय तो नियत संबंध रेखा की मदद थी मेळवेला जे अंदाजो छे ए विश्वासपात्र गणी शकाय नहीं। आम नियत संबंध रेखा उपर थी मेळवामां आवेला अंदाजो केटला विश्वासपात्र हशे ते जाणवू जरूरी बने छे, बराबर। तो आ माटेनुं प्रबळ माप एटले निश्चायकतानो आँक, बराबर। आगळ निश्चायकताना आँकने आर स्क्वेर कैपिटल आर स्क्वेर वडे दर्शाववामां आवे छे। जो बे चल वच्चे संपूर्ण सुरेख संबंध होय तो स्वाभाविक छे आर स्क्वेर नी किंमत शू थई जाय, एक, जेनी जे तेनी महत्तम किंमत छे एटले आर स्क्वेर नी वधुमां वधु किंमत शू थशे, एक। अने जो बे चल वच्चे सुरेख सहसंबंधनो अभाव होय तो आर स्क्वेर नी किंमत जीरो थाय, तो आर स्क्वेर नी किंमत शू थई जशे, जीरो थाय, जे तेनी लघुत्तम किंमत छे। एटले आर स्क्वेर नी किंमतनो विस्तार शू थशे, जीरो थी एक। आर स्क्वेर नी लघुत्तम किंमत जीरो, आर स्क्वेर नी महत्तम किंमत एक, अने आर स्क्वेर नी किंमतनो विस्तार थशे जीरो थी एक। जो आर स्क्वेर नी किंमत एक नी नजीक होय तो बे चल वच्चे घनिष्ठ सुरेख सहसंबंध छे एम अर्थ थाय, अने आर स्क्वेर नी किंमत बराबर एक थाय तो बे चल वच्चे संपूर्ण सुरेख सहसंबंध छे एम के नक्की थाय, बराबर। जो आर स्क्वेर नी किंमत एक नी नजीक होय तो बे चल वच्चे घनिष्ठ सुरेख सहसंबंध छे एम अर्थ थाय, अने जो आर स्क्वेर नी किंमत बराबर एक थाय तो एवं कहेवाय के बे चल वच्चे संपूर्ण सुरेख सहसंबंध छे तेम नक्की थाय। अने तेथी बे चल एक्स अने वाई वच्चे सुरेख सहसंबंध छे ए प्रकारनी आपणी धारणा योग्य गणी शकाय। एटले के बे चल वच्चे नियत संबंधनो अभ्यास करता अगाउ ते बे चल वच्चे सहसंबंधनी घनिष्ठता नक्की करी लेवी जोईए, जे निश्चायकताना आंक आर स्क्वेर उपरथी थई शके। टूंकमां नियत संबंधनो अभ्यास करता पहेला अभ्यास हेठळना जे बे चलो छे ए बे चलो वच्चेनी परस्परनी सहसंबंधनी घनिष्ठता नक्की करी लेवी जोईए, जेथी करीने नियत संबंधनो अभ्यासना जे माप छे ए विश्वासपात्र छे के केम ते जाणी शकाय। आगळ जो आर स्क्वेर नी किंमत एक नी नजीक होय तो बे चल वच्चे रहेली सहसंबंधनी धारणा योग्य कहेवाय, अने नियत संबंध रेखा द्वारा सापेक्ष चल वाय माटे वेळવેલા અંદાજો વિશ્વાસપાત્ર ગણી શકાય। એટલે કે જો સુરેખ સહસંબંધની કિંમત એટલે કે નિશ્ચયકતાનો આંક આર સ્ક્વેરની કિંમત એકની નજીક હોય તો સુરેખ સહસંબંધની જે આપણી ધારણા છે એ યોગ્ય કહેવાશે, અને નિયત સંબંધ રેખા દ્વારા સાપેક્ષ ચલ વાય માટેના જે અંદાજો મેળવેલા છે એ વિશ્વાસપાત્ર ગણાશે। જ્યારે આર સ્ક્વેરની કિંમત જીરોની નજીક હોય તો બે ચલ વચ્ચેની સુરેખ સહસંબંધની ધારણા યોગ્ય ગણી શકાય નહીં, અને પરિણામે નિયત સંબંધ રેખા દ્વારા મેળવેલા અંદાજો વિશ્વાસપાત્ર ગણી શકાય નહીં, અને તેથી બે ચલ વચ્ચે સુરેખ નિયત સંબંધનો અભ્યાસ યોગ્ય કહેવાય નહીં।
ટૂંકમાં મિત્રો એવું યાદ રાખો કે નિયત સંબંધ રેખા પરથી મેળવવામાં આવેલ સાપેક્ષ ચલ વાયની કિંમતના જે અંદાજો છે એ અભ્યાસ હેઠળના બે ચલોના સુરેખ સહસંબંધ ઉપર આધાર રાખે છે। જો આર સ્ક્વેરની કિંમત એકની નજીક જાય તો સુરેખ નિયત સંબંધની ધારણા યોગ્ય ગણાય, અને જો આર સ્ક્વેરની કિંમત ઝીરોની નજીક આવે તો સુરેખ નિયત સંબંધની ધારણા અયોગ્ય ગણાય। આ વસ્તુને યાદમાં રાખજો, અને જો પરીક્ષામાં ટૂંક નોંધ પૂછાય તો તમારે આટલું લખવું પડે। હવે આપણે આ જે શોર્ટ નોટ છે એને ધ્યાનમાં રાખીને આગળનો અભ્યાસ કરીએ। તો સ્વાધ્યાયની અંદર વિભાગ સી, સ્વાધ્યાયમાં વિભાગ સી અને વિભાગ સીનો દાખલા નંબર 10, તો એની જે માહિતી છે એ એવું છે કે જો આર બરાબર 0.5, એસ એક્સ બરાબર 2, એસ વાય બરાબર 4 હોય તો નિયત સંબંધાંક બી વાય એક્સની કિંમત કેટલી થશે। પ્રશ્ન ફરીથી, વિભાગ બીની વાત કરીએ છીએ, વિભાગ બી દાખલા નંબર 10, જો આર બરાબર 0.5, એસ એક્સ બરાબર 2, એસ વાય બરાબર 4 હોય તો નિયત સંબંધાંક બી વાય એક્સની કિંમત કેટલી થશે। તો સૌ પ્રથમ તમને જે માહિતી આપી છે એને ધ્યાનમાં રાખીને પહેલું જ સૂત્ર બી વાય એક્સ બરાબર આર ઇન્ટુ એસ વાય અપોન એસ એક્સ, આર છે 0.5 ગુણ્યા એસ વાય બરાબર 4 છેદમાં એસ એક્સ બરાબર 2, એટલે 0.5 ગુણ્યા 2 દુ 4 એટલે બી વાય એક્સ બરાબર 1। આ પરીક્ષામાં એક ગુણમાં પૂછી શકાય, બરાબર મિત્રો। હવે દાખલા નંબર 11 એમ કહે છે, નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર 31.5 વત્તા 1.85 એક્સ પરથી એક્સ બરાબર 10 માટે વાયની કિંમતનું અનુમાન કરો। તો તમને નિયત સંબંધ રેખા આપી છે વાય કેપ બરાબર 31.5 પ્લસ 1.85 એક્સ, એમાં એક્સ બરાબર 10 લેતા વાય કેપ બરાબર 31.5 પ્લસ 1.85 ગુણ્યા એક્સની કિંમત 10 એટલે 31.5, આનો ગુણાકાર આવે છે 18.5 એટલે વાય કેપ બરાબર આવશે 50। મિત્રો, આ એક દાખલો એક માર્કનો થઈ ગયો। હવે વિભાગ સીની વાત કરીએ, તો વિભાગ સીની અંદર દાખલા નંબર 2 એની સૂચના એવી છે કે નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર 23.2 માઇનસ 1.2 એક્સના અન્વાયોજનમાં એક અવલોકન 6 અને 17, એટલે એક્સ બરાબર 6 અને વાય બરાબર 17 નો ઉપયોગ થયો હોય તો એક્સ બરાબર 6 માટે વાયની અનુમાનિત કિંમતની ત્રુટિ શોધો, બરાબર। તો હવે એને ધ્યાનમાં રાખીને સૌ પ્રથમ વાય કેપ બરાબર 23.2 માઇનસ 1.2 એક્સ, એમાં એક્સ બરાબર શું કરીએ 6 લેતા વાય કેપ બરાબર 23.2 માઇનસ 1.2 ગુણ્યા 6 એટલે વાય કેપ બરાબર 23.2 માઇનસ 7.2 એટલે વાય કેપ બરાબર 16, આ વાય કેપ મળ્યા। હવે અંદાજીકરણની ત્રુટીનું સૂત્ર છે E બરાબર વાય માઇનસ વાય કેપ, ખરેખર વાય કેટલા છે 6, એક્સ બરાબર 6 હોય ત્યારે ખરેખર વાય કેટલા છે 17, એટલે 17 માઇનસ અંદાજિત કિંમત કેટલી આવી 16, માટે E બરાબર શું આવશે 1। આ દાખલો થયો 2 ગુણનો, પરીક્ષામાં બોર્ડમાં પૂછાય તો આના ગુણ મળે 2 એવી રીતે। તો ત્રીજો દાખલો, જો એક્સ બાર બરાબર 30, વાય બાર બરાબર 20 અને બી બરાબર 0.6 હોય તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનો અંતઃખંડ શોધો અને તે રેખાનું સમીકરણ લખો। મિત્રો, અહીંયા અંતઃખંડ એટલે તમે જે અચળાંક A શોધો છો તે,
अचलांक एनी किंमत शोधवानी एटले एने अंतखंड कहेवाशे। बराबर, तो एने ध्यान में राखीने आपणे दाखलो गणीए तो सौ प्रथम ए बराबर वाई बार माइनस बी एक्स बार। वाई बार बराबर 20 माइनस बी बराबर 0.6 एक्स बार बराबर 30 એટલે 20 માઇનસ 6 તરી 18 એટલે એ બરાબર મળશે 2। અંતખંડ કેટલો મળશે? 2। અંતખંડ મળી ગયો। હવે અંતખંડ મળી જાય તો નિયત સંબંધ રેખાનું સમીકરણ લાવવાનું છે, તો એના માટે y ની x પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ y કેપ બરાબર a પ્લસ બી એક્સ, એ બરાબર 2, બી બરાબર 0.6x। આ દાખલો પણ મિત્રો બોર્ડની પરીક્ષામાં 3-2 ગુણમાં પૂછી શકાય। થઈ ગયો મિત્રો। હવે ચોથો પ્રશ્ન એમ કહે છે, જો byx બરાબર 5 હોય તો તેનું અર્થઘટન શું થાય? પ્રશ્ન બહુ સમજવા જેવો છે। જો byx બરાબર 5 હોય તો તેનું અર્થઘટન શું થાય? તો એનો મતલબ એવો થાય, તો જવાબ લખું છું, જો byx બરાબર 5 હોય તો એમ કહી શકાય કે x ની કિંમતમાં એક એકમનો વધારો થવાથી ચલ y ની કિંમતમાં પાંચ એકમ જેટલો વધારો થાય છે। ટૂંકમાં byx ની કિંમત જે હોય એટલા એકમનો વધારો y ની કિંમતમાં થાય, એટલે કહે છે ને કે જો byx બરાબર 5 હોય તો એમ કહી શકાય કે x ની કિંમતમાં એક એકમનો વધારો થવાથી ચલ y ની કિંમતમાં 5 એકમ જેટલો વધારો થાય છે। આ એક ગુણનો પ્રશ્ન થયો। થઈ ગયો મિત્રો। હવે પ્રશ્ન નંબર 5 એમ કહે છે, જો બી બરાબર 1.5, આર બરાબર 0.8 અને એક્સનું પ્રમાણિત વિચલન 1.6 હોય તો વાયનું પ્રમાણિત વિચલન શોધો। તો મિત્રો અહીં જે માહિતી આપી છે આપણે એનો ઉપયોગ કરીએ તો પહેલાં પ્રથમ તો બી બરાબર 1.5, આર બરાબર 0.8, એક્સનું પ્રમાણિત વિચલન એસ એક્સ બરાબર 1.6, વાયનું પ્રમાણિત વિચલન શોધવાનું। તો byx બરાબર આર ઇન્ટુ sy અપોન sx। byx કેટલા છે? 1.5। r કેટલા છે? 0.8। sy કેટલા છે શોધવાના? sx કેટલા છે? 1.6। થઈ ગયું મિત્રો। તો હવે આગળનું સાદુરૂપ આપીએ એ પહેલાં 1.5 એમના એમ આ ક્યાં છે? ભાગા ગુણાકારમાં, બરાબરની આ બાજુ જશે તો ભાગાકારમાં, આ ભાગાકારમાં છે, બરાબરની આ બાજુ જશે તો ગુણાકારમાં, બરાબર શું મળશે? sy। હવે તમે આ બંનેનું સાદુરૂપ આપશો તો sy બરાબર 3 મળે। sy બરાબર કેટલા મળશે? 3 મળશે। થઈ ગયું મિત્રો। આ દાખલો બોર્ડની પરીક્ષામાં 2 ગુણમાં પૂછાશે। છઠ્ઠો દાખલો, જો y ની x પરની નિયત સંબંધ રેખા પરનો નિયત સંબંધાંક 0.6 હોય અને x અને y ના પ્રમાણિત વિચલન અનુક્રમે 5 અને 3 હોય તો નિશ્ચાયકતાનો આંક એટલે r સ્ક્વેર શોધવાનો। ચલો બે નિયત, જો y ની x પરની નિયત સંબંધ રેખાનો નિયત સંબંધાંક એટલે byx બરાબર 0.6, x અને y ના પ્રમાણિત વિચલન sx બરાબર 5, sy બરાબર 3 હોય તો r સ્ક્વેર શોધો। તો શું શોધવાનું છે? r સ્ક્વેર। તો સૌ પ્રથમ
BYX बराबर R इंटू SX अपॉन SY अपॉन SX। चलो BYX केटला छे 0.6, R खबर नहीं, SY केटला छे 3, SX केटला छे 5। हवे आ 0.6 एमना एम गुणिया 5 भागाकार माथी आ 5 भागाकार माथी गुणाकार मा ने 3 गुणाकार माथी भागाकार मा बराबर R। आनो गुणाकार करिए तो एनो गुणाकार आवे छे सादुरूप R बराबर 1, माटे R स्क्वेर बराबर शू थशे 1 थशे। शू थशे 1। आ दाखलो परीक्षा में 2 गुण में पूछी शकाय। थई गयो मित्रों, हवे दाखला नंबर 7 एनी माहिती छे। जो वाई नी एक्स पर नी नियत संबंध रेखा वाई कैप बराबर 35 + 2x अने को वेरिएशन एक्स वाई बराबर 50 होय तो एक्स नू प्रमाणित विचलन शोधो, मळी जशे। केवी रीते? आ जे वाई नी एक्स पर नी नियत संबंध रेखा आपी छे आना परथी एवी खबर पड़े के ए बराबर 35 छे अने बीवाई एक्स बराबर 2 छे। तो आ बीवाई एक्स नू सूत्र हतु को वेरिएशन एक्स वाई छेद मा एस एक्स स्क्वेर। बीवाई एक्स नी किंमत केटली छे 2, को वेरिएशन नी किंमत 50 भाग्या एस एक्स स्क्वेर। तो एस एक्स स्क्वेर ने ऊपर लाई दिए बराबर 50 2 भागाकार मा जसे तो एस एक्स स्क्वेर बराबर 25। आना पर थी एस एक्स बराबर केटला थसे 5। થઈ ગયું મિત્રો, આ દાખલો પણ બોર્ડની પરીક્ષામાં 5 ગુણમાં પૂછી શકાય। હવે દાખલા નંબર 8ની વાત કરીએ તો દાખલા નંબર 8 એવું કહે છે કે અગાઉના પ્રશ્ન 7માં આપેલી નિયત સંબંધ રેખા માટે વાયની કિંમતમાં 10 એકમનો વધારવા હોય તો એક્સની કિંમતમાં કેટલા એકમોનો વધારો કરવો પડે। તો અહીંયા જો પ્રશ્ન નંબર 7ની અંદર નિયત સંબંધનું સમીકરણ શું હતું? વાય કેપ બરાબર આ જવાબ છે 35 + 2x। એટલે એવું કહેવાય કે આના પરથી એવી ખબર પડે કે બીવાય એક્સ બરાબર શું થશે 2। થઈ ગયું? આના પરથી એવી ખબર પડે કે ચલ એક્સની કિંમતમાં 1 એકમનો વધારો કરીએ તો ચલ વાયની કિંમતમાં 2 એકમનો વધારો થાય, બરાબર। હવે તમારે ચલ વાયની કિંમતમાં કેટલા એકમનો વધારો કરવો છે? 10। તો એક્સની કિંમતમાં કેટલા એકમોનો વધારો કરવો પડે, બરાબર। તો હવે જવાબ લખીએ, ચલ એક્સની કિંમતમાં 1 એકમનો વધારો કરતા ચલ વાયની કિંમતમાં 2 એકમનો વધારો થાય છે, તેથી ચલ વાયની કિંમતમાં 10 એકમોનો વધારો કરવા ચલ એક્સની કિંમતમાં 10/2 એટલે 5 એકમનો વધારો કરવો પડે। ચલ વાયની કિંમતમાં શું કરવું પડે? 5 એકમનો વધારો કરવો તો ચલ વાયની કિંમતમાં 10 એકમનો વધારો થાય। થઈ ગયું? હવે પ્રશ્ન નંબર 9 એમ કહે છે કે જો એક્સ બાર બરાબર 10, વાય બાર બરાબર 25, σx-10 × y-25 = 120 અને σx-10² = 100 હોય તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા માટે એ અને બીની કિંમતો શોધો। તો સૌ પ્રથમ મિત્રો, એક્સ બાર બરાબર 10 છે અને વાય બાર બરાબર 25 છે, અહીંયા પણ 10 અને 25 જ છે, તો આને σx-x² અને y-y² કહેવાય। એટલે સૌ પ્રથમ σx-x² અને y-y² બરાબર કેટલા છે? 120, અને σx-10² એટલે x-x² નો સ્ક્વેર બરાબર શું કહેવાય? 100। તો સૌ પ્રથમ
dyx बराबर सिग्मा x माइनस एक्स बार इंटू वाई माइनस वाई बार अपन सिग्मा x माइनस एक्स बार नो स्क्वेर एट्ले 120 भाग्या 100 एट्ले जवाब आवे बी नी किंमत 1.2। बी मिली गया। हवे बी नी किंमत मिली गई तो ए नू सूत्र ए बराबर वाई बार माइनस बी एक्स बार, वाई बार केटला छे 25 माइनस बी नी किंमत 1.2, एक्स बार नी वेल्यू शू छे 10, 25 माइनस आ बने नो गुणाकार 12 एटले ए बराबर केटला मळे 13, ए बराबर केटला मळे 13 थई गयो मित्रों। हवे दाखला नंबर 10 नियत संबंधी अंदर विभाग सी नी अंदर दाखला नंबर 10 एम कहे छे नियत संबंध रेखाना एक अभ्यास माथी मळती माहिती मां जो BYX बराबर 0.75 समझजो खास BYX केटला आप्या छे 0.75 चलो U बराबर शू आप्यु छे 6 कौंस में एक्स माइनस 20 अने V बराबर शू आप्यु छे 2 कौंस में वाई माइनस 15 होय तो BVU नी किंमत शोधो। हवे मित्रों આપણે આગળના વિડિયો લેક્ચરમાં જે સમજાવ્યું હતું કે નિયત સંબંધાંકનું માપ ઉગમબિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે પરંતુ સ્કેલ પરિવર્તનથી સ્વતંત્ર નથી એ ધ્યાનમાં લેવું પડે। અહીં યુને 6 વડે ગુણ્યા છે અને વીમાં 2 વડે ગુણ્યા છે એટલે બંને ચલનો શું થયો છે ગુણાકાર। હવે જ્યારે બંને ચલનો ગુણાકાર થયો હોય ત્યારે સ્વાભાવિક છે કે ગુણાકારવાળી વાત ઊભી રહેશે અને જ્યારે ગુણાકારવાળી વાત આવે છે ત્યારે સ્વાભાવિક છે એ વસ્તુને તમારે ધ્યાનમાં લેવી પડે। તો BVU શોધવું છે તો BYX નું સૂત્ર BYX બરાબર BVU ઇન્ટુ હવે બંને ચલનો ગુણાકાર હોય તો એનો સ્કેલ પરિવર્તન શું થાય CX અપોન CY બરાબર। ચલો આગળ જઈએ તો BYX એમના એમ આ CY છે એને ભાગાકારમાંથી ગુણાકારમાં લાવું CX ને ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ જાઓ બરાબર BVU તો BYX કેટલા છે 0.75 CY એટલે Y માં કેટલો ગુણાકાર છે 2 CX X માં કેટલો ગુણાકાર છે 6 બરાબર BVU। હવે આનું સાદું રૂપ આપીએ તો BVU બરાબર 0.25 પરીક્ષામાં આ પ્રશ્ન બે ગુણમાં પૂછી શકાય પરીક્ષામાં આ પ્રશ્ન કેટલા ગુણમાં પૂછી શકાય બે ગુણમાં। હવે તમે ચોપડી રાખજો જોડે આપણે વિભાગ D ની વાત કરીએ છીએ તો વિભાગ D ની અંદર જે કંઈ પણ માહિતી છે એની વાત કરીએ તો ચોપડી જોડે રાખજો એટલે વિભાગ D એનો દાખલા નંબર 8 જો બે સંબંધિત ચલ x અને y માટે સિગ્મા x માઇનસ x બાર નો સ્ક્વેર બરાબર 80 સિગ્મા x માઇનસ x બાર અને y માઇનસ y બાર નો ગુણાકાર 60 x બાર બરાબર 8 અને y બાર બરાબર 10 હોય તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો। તો જેવી માહિતી આપી છે એનો આપણે સૂત્રનો ઉપયોગ કરીએ તો સૌ પ્રથમ BYX બરાબર સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર અપોન સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર એટલે કે 60 ભાગ્યા 80 એટલે એનો ભાગાકાર 0.75 એનો ભાગાકાર શું થશે 0.75। હવે અચળાંક A બરાબર વાય બાર માઇનસ બી એક્સ બાર, વાય બાર છે કેટલા 10 માઇનસ બીની કિંમત 0.75 એક્સ બારની કિંમત 8 આ બંનેનો ગુણાકાર થાય 6 એટલે A બરાબર શું મળે 4 A બરાબર શું મળે 4। હવે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ એટલે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ એ બરાબર 4 વત્તા 0.75 એક્સ
परीक्षा में मित्रों आ दाखलो त्रण गुण में पूछी शकाय। केटला गुण में? त्रण गुण में। हवे प्रश्न नंबर 9 नी वात करिए तो विभाग डी प्रश्न नंबर 9। तो प्रश्न नंबर 9 एमां जे सूचना छे के जो एक्स बार बराबर 30, वाई बार बराबर 50, सहसंबंधांक आर बराबर 0.8 અને એક્સ અને વાયના પ્રમાણિત વિચલનો એટલે એસ એક્સ બરાબર 2 અને એસ વાય બરાબર 5 હોય તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો। તો મિત્રો જેવી માહિતી આપી છે એને ધ્યાનમાં રાખીને અહીં તમને સહસંબંધાંક આર આપેલો છે એટલે જવાબના ભાગ રૂપે BYX is equal to R into SY upon SX R બરાબર 0.8 ગુણ્યા SY बराबर 5, SX बराबर 2। तो आनु सादु रूप आवे छे 2 थई गयो। हवे A बराबर Y बार माइनस B X बार। Y बार केटला छे? 50। माइनस B नी किंमत 2, X बार बराबर 30। 50 माइनस 60 A बराबर माइनस 10 थई गयो। हवे Y नी X पर नी नियत संबंध रेखानु समीकरण इतले y कैप बराबर a प्लस बी एक्स ज्या a बराबर माइनस 10 b बराबर 2x। आ थई गयो तमारो प्रश्न नंबर 9। बोर्डनी परीक्षामां मित्रों आ दाखलो त्रण गुणमां पूछी शकाय। हवे प्रश्न नंबर 10। तो प्रश्न नंबर 10 એની જે સૂચના છે એમ કહે છે જો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર 11 + 3x અને એસ એક્સ જેમ એસ વાય બરાબર 3 / 10 હોય તો નિશ્ચાયકતાનો આંક આર સ્ક્વેર શોધો અને વાયમાં તથા કુલ ચલનમાંથી કેટલું ચલન નિયત સંબંધ મોડેલ પરથી સમજાવી શકાય। બરાબર તો ધ્યાન રાખજો મિત્રો અહીંયા થોડુંક નવું આવે છે। ચલો આ જે માહિતી આપી છે એના પરથી એવી ખબર પડે છે કે a બરાબર 11 છે અને byx નિયત સંબંધાંક કેટલો છે? 3। સૌ પ્રથમ નિયત સંબંધાંક byx બરાબર r ઇન્ટુ sy અપોન sx આ સૂત્ર હતું અને આના પરથી આપણે આવું લખી શકીએ sy ભાગ્યા sx બરાબર 10/3। તો એ byx ની કિંમત શું છે? 3। r ખબર નથી। sy છેદમાં sx બરાબર શું છે? 10/3। હવે 3 × 3/10, 3 ગુણાકારમાં જો 10 ભાગાકારમાં જો r, r બરાબર 0.9 માટે આર સ્ક્વેર બરાબર 0.9² = 0.81। સૌ પ્રથમ નિશ્ચાયકતાનો આંક મળી ગયો। બીજો પ્રશ્ન હતો વાયમાં થતા કુલ ચલનમાંથી કેટલું ચલન નિયત સંબંધ મોડેલ પરથી સમજાવી શકાય। બરાબર તો હવે આર સ્ક્વેર બરાબર 0.81 × 100 એટલે ટકાવારી મળે 81%। કેટલા ટકા મળે? 81%। તો જવાબ આવે આમ વાયમાં થતા કુલ ચલનમાંથી 81% ચલન 81% ચલન નિયત સંબંધ મોડેલ પરથી પરથી સમજાવી શકાય। થઈ ગયું મિત્રો? ટૂંકમાં આર સ્ક્વેરને 100 વડે ગુણો એટલે એની ટકાવારી મળે અને એટલા ટકા ચલન તમે નિયત સંબંધ મોડેલ પરથી સમજાવી શકો। હવે મિત્રો દાખલા નંબર 11 ની વાત કરીએ, વિભાગ ડી પ્રશ્ન નંબર 11। એમ કહે છે પ્રચલિત સંકેતોમાં n બરાબર 7, સિગ્મા યુ બરાબર 2, સિગ્મા વી બરાબર 25, સિગ્મા યુ સ્ક્વેર બરાબર 160,
सिग्मा यूवी बराबर 409 હોય તો y ની x પરની નિયત સંબંધ રેખાનો નિયત સંબંધાંક શોધો અને તેનું અર્થઘટન કરો બરાબર તો સૌપ્રથમ જેવી માહિતી આપી છે એના આધારે byx બરાબર n sigma uv minus sigma u sigma v upon n sigma u square माइनस सिग्मा यू नो होल स्क्वायर एन बराबर 7 सिग्मा यू वी 409 सिग्मा यू 2 सिग्मा वी 25 छेद में एन बराबर 7 सिग्मा यू स्क्वायर 160 सिग्मा यू 2 नो होल स्क्वायर किंमत तो मुकी दीदी मित्रों हवे 7 गुणिया 409 એટલે એનો ગુણાકાર થાય છે 2863 माइनस 25 दू 50 160 गुणिया 7 એટલે 1120 माइनस 2 નો વર્ગ 4 2863 माइनस 50 એટલે 2813 અને 1120 माइनस 4 એટલે 1116 એટલે એ બંનેનો ભાગાકાર થાય 2.52 પહેલું તો નિયત સંબંધાંક શોધો શોધી કાઢ્યો હવે તેનો અર્થઘટન કરવાનું છે એટલે અહીંયા એવું લખી શકાય અર્થઘટન કે b બરાબર 2.52 હોય તો એમ કહી શકાય કે ચલ x ની કિંમતમાં એક એકમનો વધારો કરતા चल y नी किम्मत मा 2.52 एकमनो वधारो थाई छे आ एनु अर्थघटन थयो मित्रों परीक्षा मा जो आ दाखलो पूछाय तो ए स्वाभाविक छे 3 गुण मा पूछी सकाय बराबर हवे अहीं सुधी अभ्यास राखीए जरूरी सूचना કે આજે તમને જે નિશ્ચાયકતાના આંકની શોર્ટ નોટ સમજાવી એ શોર્ટ નોટ આખી આ આખી શોર્ટ નોટ તમારે સારા અક્ષરે નોટમાં લખવાની છે પ્લસ સ્વાધ્યાય 3 એમાં વિભાગ B નો 11 12 વિભાગ C નો બીજો ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો સાતમો આઠમો નવમો દસમો વિભાગ D નો આઠમો નવમો દસમો અને 11મો આટલા દાખલાઓ નોટમાં સારા અક્ષરે ગણવાના છે પ્લસ એને સમજવાના છે વિદ્યાર્થી મિત્રો દાખલાની કોપી ન કરતા એને જાતે ગણજો તો જ વધારે સમજાશે અને પરીક્ષાની અંદર આ પ્રકરણમાંથી 12 ગુણનું પૂછાય છે એ બાબતને પણ ધ્યાનમાં લેજો બરાબર એટલે બીજી વાર કહું છું કે દાખલાઓ જાતે ગણજો સમજવાનો પ્રયત્ન કરજો અને સાચી રીતે સમજી વિચારીને દાખલાઓ ગણજો બરાબર જય શ્રી કૃષ્ણ મિત્રો